અમારી દુકાન 1984માં અમે ચાલુ કર્યા પછી અલગ અલગ વેરાયટીઓ નવી નવી ચાલુ કરતા અમારો ધ્યેય મેઇન એમ હોય છે કે ગ્રાહકને કેમ સસ્તું પ્રોવાઈડ કરીએ અમે. સારી ક્વોલિટી, સસ્તું અને સારું ગ્રાહકને ખાવા મળે અને પાર્સલ લઈ જાય. એટલે અમે ઇડલી ચટણી બી ચાલુ કરી ત્યારે 3 રૂપિયા પ્લેટ લેકે રાખી હતી. 3 રૂપિયામાં અનલિમિટેડ ચટણી સાંભાર સાથે ઇડલી આપતા હતા. હવે ધીરે ધીરે અત્યારે 25 રૂપીસ છે. આ રીતની નવી નવી સ્કીમો અમે બહાર પાડતા જ રહીએ છીએ. અત્યારે અમારી પાસે 8-10 વેરાયટીના સમોસા, કચોરી, લીલવા કચોરી, પનીરવાળા સમોસા, બધી જ જાતનું ફરસાણ મળે છે. આ ચાઇનીઝ સમોસા છે. આમાં કોબી, નૂડલ્સ અને કેપ્સિકમ છે. આ પનીર સમોસા. આમાં પનીર છે, 3 જાતની શિમલા મિર્ચ છે. આ મગની દાળની કચોરી, આ કેળાના સમોસા, કાચા કેળા વટાણાના, આ પટ્ટી સમોસા વેજીટેબલ, ચોળી ફણસી વટાણાના, આ કચોરી. આ બધી આખી પ્લેટ 70 રૂપિયામાં થાય છે. આ બધું અમે રોજ ડેઇલી બેઝિસ ઉપર વેચીએ છીએ અને કસ્ટમાઇઝ ઓર્ડર લઈએ છીએ, જેમ તમને જોઈએ એમ.